બનાવી છે। આજે હું તમને સુંદરતા વિશે થોડું કહેવા માંગુ છું। તો ચાલો શરૂ કરીએ। આપણા બધામાં સુંદરતા હોય છે। એવું નથી કે ખાલી ફેસની સુંદરતા હોય, આપણા અંદર પણ સુંદરતા હોય છે। જેમ કે આપણું ટેલેન્ટ, ડ્રોઈંગ હોય, ડાન્સિંગ હોય, સિંગિંગ હોય, ક્રાફ્ટિંગ હોય, બધામાં આપણે કુશળ હોઈએ છીએ। કોઈને ક્રાફ્ટ બહુ ગમતું હોય અને તેનાથી તે સારું થતું હોય તો તે કોઈને દેખાડે તો તેને ગમે શું કામ કે તેને સુંદર લાગે, તેની સુંદરતા હોય છે। આપણે ગમે વિષય ઉપર બહુ મહેનત કરતા હોય, તે આપણું બહુ સારું બનતું હોય। જેમ કે આપણે એક હોળી બનાવી તો તે આપણે છે ને ડિઝાઇન ને કરીને બહુ અસર બની તો છે ને તે આપણે કોઈને દેખાડીએ, તમારા મિત્રને તમે દેખાડો તો તેના મનમાં શું થાય કે આ જો કેટલી અસર હોળી બનાવી છે અને હું પણ બનાવીશ, તેમ કરી તેનામાં પણ સુંદરતા ફેલાઈ જાય છે। આ ક્રાફ્ટિંગ કે એના સિવાય આપણે ઘણી બધી એક્ટિવિટીઝ ઉપર સુંદર રીતે કામ કરી શકીએ છીએ। જેમ કે વિચારો, આપણા વિચારોમાં પણ સુંદરતા હોય છે। જેમ કે આપણા કોઈ મિત્રને આપણે કહીએ કે હાલો આજે આપણે છે ને સ્કૂલે નથી જવું, કે આપણે છે ને આજે ઓને હેરાન કરીએ, એવું કરીએ તો સામેવાળાને થોડો ઓડ લાગે, તે ગમે નહીં એને। શું કામ ના ગમે? તેને સુંદર ન લાગે। જો આપણે કોઈને એમ કહીએ કે ચાલો આજે આપણે વહેલા સ્કૂલે જઈએ, આજે આપણે આ સબ્જેક્ટ ઉપર થોડીક માહિતી મેળવવા માટેની બુક લઈએ, તો તેને તે વિચાર ગમે। શું કામ ગમે? કે તે વિચાર તેને સુંદર લાગે। આપણા બધામાં ટેલેન્ટ હોય છે, ક્રાફ્ટિંગ હોય, ડાન્સિંગ હોય, સિંગિંગ હોય। આ બધાને કોઈને સિંગિંગ ગમતું હોય, તે સરસ ગાતું હોય તો તે તેમાં કુશળ છે। કોઈ તેને જોએ ગાતા તો તેને લાગે ચલો હાલો હું પણ એના જેવું ગાઉં। આપણે વિચારો, ટેલેન્ટ બધામાં એકદમ આપણા શરીરનો બધે સુંદરતા ફેલાવતા હોઈએ તો પછી બીજા આપણે જોઈ તો તેને લાગે કે આ જો તો આના વિચારે કેટલા અસર છે, અને જો આ સબ્જેક્ટ ઉપર કેટલું અસર પરફોર્મ કરે છે, તેમ કરી તે પણ તેઓ બનવા ઈચ્છે છે અને તેમ કરીને બધામાં સુંદરતા ફેલાય છે। આપણે કોઈ દી આપણા મનમાં ખરાબ વિચાર ન આવવા જોઈએ અને કોઈ પણ સબ્જેક્ટ જેમ કે ડાન્સિંગ છે તે તમને ગમતો હોય તો તેના ઉપર તમારે મહેનત કરવાની, કે રોજ તમારે ડાન્સ કરો તો તમે તેમાં સારું પરફોર્મ કરી શકો છો અને કોઈ બીજા તે ડાન્સ જોવે તો તેને પણ ગમે। શું કામ કે તમે તો મહેનત કરી છે, તે સુંદર લાગે, તેને સુંદરતા ફેલાય તો તમે બીજાને પણ મદદ કરી શકો સુંદરતા ફેલાવવામાં, અને તેમ કરી અને બધામાં સુંદરતા ફેલાઈ જાય છે। અહીંયા હું મારી વાતને પૂરી કરું છું। જો તમે આ ચેનલમાં નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો। જો તમને મારો વિડીયો પસંદ પડે તો આ વિડીયોને લાઈક જરૂરથી કરજો। થેન્ક યુ।